વલસાડ તાલુકાના બગુમરા ગામ પાસેના હાઈવે રોડની નજીકની 20 વીઘા જમીનમાં વરસાદી પાણી ભરાવાના કારણે પાકને નુકસાન થતા ખેડૂતોને પાયમાલ થવાનો વારો આવ્યો છે। વલસાડ તાલુકાના બગુમરા ગામના હાઈવે રોડ નજીક બ્લોક નંબર 108 109 110ની 20 વીઘા જમીન પર વરસાદી પાણીના નિકાલનો કોઈ રસ્તો નહીં હોવાના કારણે ખેતરોમાં પાણી ભરાતા ઉભા પાકને વ્યાપક નુકસાન થઈ જવા પામ્યું છે। આ અંગે ખેડૂતોને વરસાદી પાણીના નિકાલ માટે અવરોધ રૂપ એવી દુકાનો સહિતની મિલકતોને તોડીને વરસાદી પાણીના નિકાલ માટેના માર્ગની માંગણી કરી હતી। શ્રી ચંદ્રસિંહ વાસિયા, ક્યાં રહો છો આપ? બગુમરા। ક્યાં આપની ખેતી છે? બગુમરામાં। શું થયું છે? જમીનમાં ભીંગા બનાવેલામાં પાણી ભરાઈ ગયું છે। કેટલા વીંગા જમીન છે? 2 વીંગા। જે રીતનું પાણી ભરાયું છે કેટલા દિવસથી ભરાયું છે? 15 દિવસથી। શાના કારણે પાણી નથી ઉતરતું? પાણીનો નિકાલનો રસ્તા નથી। કઈ જગ્યાએ કોઈ દબાણ છે? શું છે દબાણ? તો કોઈ અમુક જગ્યાએ છે તો જ પાણી, આજોટી તો પાણી નીકળતું જ હતું, આજોટી તો પાણી રહેતું નહીં હતું, આજે પાણી રહે છે એટલે ગમે ત્યાં દબાણ છે। કેટલું ભીંડાનું વાવેતર કરેલું હતું આપને? કેટલો ખર્ચો થયો હતો? 2 વીંગાનું વાવેતર 40-50 હજાર રૂપિયાનો ખર્ચો છે। કેટલા દિવસથી પાણી નથી ઉતરી રહ્યું? 15-20 દિવસથી આ પાણી નથી। પંચાયતમાં રજૂઆત કરી છે? પંચાયતમાં જાણ કરી છે, પંચાયત વાળાએ આજે નોટિસ આપી છે। કોને કોને આપી છે? પેટ્રોલ પંપ વાળાને, સૂચિ ફેશન વાળાને અને આગાડી બિલ્ડરને।